વિદ્યાર્થી મિત્રો, હું કિશન ઠુમર આજે આ વિડીયોમાં તમારા માટે લાવ્યો છું એનસીઈઆરટી સિલેબસ ધોરણ 11 ચેપ્ટર નંબર 7 ક્રમચય અને સંચય. તેની અંદર મિત્રો આપણે લાસ્ટ વિડીયોની અંદર સ્વાધ્યાય 7.2 પૂર્ણ કરેલું હતું, જે ફેક્ટોરિયલ એટલે કે ફેક્ટોરિયલ કેવી રીતના મેળવવું તેને રિલેટેડ એક્ઝામ્પલ હતા, જેથી કરીને તમે ફેક્ટોરિયલના કન્સેપ્ટ એકદમ ક્લિયર કરી શકો. અને તે ઉપરાંત આગલા વિડીયોમાં આપણે ક્રમચયના કન્સેપ્ટ અને ફેક્ટોરિયલ કેવી રીતના મેળવવો તે આપણે શીખાતા, મતલબ કે ક્રમચય પુનરાવર્તન સિવાય મેળવવું હોય તો કેવી રીતના મેળવવું, એટલે કે ક્રમચયની સંખ્યા મેળવવી હોય તો તે પણ આપણે જોયું હતું. અને તે ઉપરાંત આપણે જ્યારે પુનરાવર્તનનું અનુમતિ આપેલી હોય ત્યારે આપણે ક્રમચયની સંખ્યા મેળવવી હોય તો તે કેવી રીતના મેળવવું તે આપણે શીખાતા. રેડી? તો સૌથી પહેલા મિત્રો એક સૂત્ર રિપીટ કરી દઉં છું, એનપીઆર એટલે કે એન ભિન્ન વસ્તુઓમાંથી આર વસ્તુઓ પસંદ કરવાના ક્રમચયોની સંખ્યા તમારે ગોતવી હોય તો સૂત્ર હતું એન ફેક્ટોરિયલ છેદમાં એન માઇનસ આર ફેક્ટોરિયલ, જ્યાં આર ની વેલ્યુ હતી 0 થી n ની વચ્ચે અને n નો પણ સમાવેશ થઈ શકે છે. અને જ્યારે પુનરાવર્તન ની સહતી આપેલી હોય એટલે કે n ભિન્ન વસ્તુઓમાંથી આર વસ્તુઓ પસંદ કરવામાં જ્યારે તમને પુનરાવર્તન સાથે કીધું હોય ત્યારે તમારે ક્રમચયોની સંખ્યા મેળવવી હોય તો n⁻r એટલે કે n ની r ઘાત તે સૂત્રની મદદથી તમે ક્રમચયોની સંખ્યા મેળવી શકો છો. રેડી? તો મિત્રો આજે આપણે જે ક્રમચયનું જે સૂત્ર શીખેલા હતા તેને રિલેટેડ જે એક્સરસાઇઝ છે તેની આજે શરૂઆત કરવાના છીએ, સ્વાધ્યાય 7.3. તો સૌથી પહેલા મિત્રો ટેક્સ્ટબુકની અંદર જે પહેલો દાખલો છે તેમાં લખેલું છે 1 થી 9 અંકોનો ઉપયોગ કરીને 3 અંકોની કેટલી સંખ્યાઓ બનાવી શકાય. કૌંસમાં લખેલું છે અંકોના પુનરાવર્તન સિવાય. રેડી? તો મિત્રો આપણે સ્વાધ્યાય 7.1 ની અંદર પણ આ પ્રકારના દાખલા ગણેલા હતા, જેમાં આપણે ગણતરીનો જે મૂળભૂત સિદ્ધાંત હતો તેનો આપણે ઉપયોગ કરેલો હતો, પરંતુ અહીંયા આપણે ક્રમચયનું જે સૂત્ર છે તેનો આપણે ઉપયોગ કરશું. રેડી? તો અહીંયા પહેલા દાખલાની અંદર રકમમાં કીધેલું છે મિત્રો 1 થી 9 અંકોનો ઉપયોગ કરે, એટલે આપણી પાસે અત્યારે ટોટલ 9 ભિન્ન વસ્તુઓ છે. તો 9 આ ભિન્ન વસ્તુઓમાંથી આપણે શું પસંદ કરવાનું છે? 9 ભિન્ન વસ્તુઓમાંથી 3 અંકોની કેટલી સંખ્યાઓ બનાવી શકાય. રેડી? તો 9 ભિન્ન વસ્તુઓમાંથી આપણે 3 વસ્તુઓ એક સાથે લેવાની છે, એટલે કે એક સાથે લેવાથી મળતા ક્રમચયોની સંખ્યા આપણે ગોતવી છે. રેડી? તો અહીં લખશું મળતા ક્રમચયોની સંખ્યા, એટલે આના બરાબર શું થશે મિત્રો? 3 અંકોની જે કુલ સંખ્યા બનશે તે આપણને મળશે. તો અહીં લખશું 3 અંકોની કુલ સંખ્યા. સૂત્ર શું થશે મિત્રો? 9p3. રેડી? તો આ સૂત્ર થશે. આ ખાસ યાદ રાખજો મિત્રો, ગણતરીના મૂળભૂત સિદ્ધાંતથી પણ તમે સોલ્યુશન કરી શકો છો, જેમાં આપણે 3 બોક્સ બનાવેલા હતા. પુનરાવર્તનની સહતી નથી, ટોટલ આપણી પાસે 1 થી 9 અંક છે. 1 થી 9 અંકનો સમાવેશ કરી શકશો 3 અંકની સંખ્યા બનાવવા માટે. તો આને તમે 9 રીતે ભરી શકો, આને તમે 8 રીતે ભરી શકો, અને આને તમે 7 રીતે, કારણ કે પુનરાવર્તન કરવાનું નથી એટલા માટે 9 અંકમાંથી 1 અંક યુઝ થશે. બાકી જે વધતા 8 અંકનો અહીંયા ઉપયોગ કરશું, 1 અંક અહીંયા યુઝ થઈ જાય એટલે બાકી 7 અંક વધશે, તેનો ઉપયોગ અહીંયા કરશો. એટલે આ બધાનો ગુણાકાર કરો એટલે તમને જવાબ મળી જશે. રેડી? તો એ જ રીતના તમે જોશો મિત્રો 9p3 એટલે કે ઉપર આવશે 9 ફેક્ટોરિયલ છેદમાં 9 - 3 ફેક્ટોરિયલ. રેડી? હવે 9 ફેક્ટોરિયલને આપણે છેદમાં 9 - 3 એટલે 6 ફેક્ટોરિયલ થશે. એટલે આપણે અંશને 6 ફેક્ટોરિયલ લગી આપણે ગુણાકારમાં લખી નાખી તો 9 × 8 × 7 × 6 ફેક્ટોરિયલ. 6 ફેક્ટોરિયલ કેન્સલ થઈ જશે. 9 × 8 × 7 કરશો મિત્રો, 8 × 7 56, 56 × 9 એટલે કે કેલ્ક્યુલેટરમાં જોશો એટલે 56 × 9 = 504. રેડી? તો જવાબ આવશે 504. તો અહીંયા મિત્રો આપણી પાસે જે 1 થી 9 અંક હોય, આપણને 1 થી 9 અંક આપેલા હોય તો તેમાંથી 3 અંકોવાળી આપણે સંખ્યાઓ બનાવવી હોય અને પુનરાવર્તન થતો ન હોય તેવા અંકો, મતલબ કે તેવી સંખ્યાઓ બનાવવી હોય તો 504 સંખ્યાઓ આપણને મળશે, જે 3 અંકની સંખ્યા હશે, જેમાં કોઈ પણ એવી સંખ્યા મળશે નહીં કે જેમાં તમને અંકોનું પુનરાવર્તન જોવા મળતું હોય. રેડી? તો મિત્રો અહીંયા આપણે ક્રમચયના કોન્સેપ્ટથી આપણે આ દાખલાનું સોલ્યુશન કર્યું. તો અહીં દાખલા નંબર 1 કમ્પ્લીટ થાય છે. નેક્સ્ટ જોશું દાખલા નંબર 2. મિત્રો દાખલા નંબર 2 જોશો તો તેમાં લખેલું છે અંકોના પુનરાવર્તન સિવાય 4 અંકોની કેટલી સંખ્યાઓ બને. રેડી? 4 અંકોની સંખ્યા બનાવવાની છે, અંકોનું પુનરાવર્તન કરવાનું નથી. અંકો આપેલા નથી એનો મતલબ એવો કે આપણે બધા અંકનો સમાવેશ કરવાનો છે. બધા અંક એટલે કયા તો કે 0 થી લઈને 9 સુધીના અંક થાય. રેડી? એટલે કે ટોટલ 10 અંક થાય. રેડી? 10 અંક આપણે ઉપયોગ કરવાના છે, પુનરાવર્તન કરવાનું નથી. મિત્રો ખાસ ધ્યાન રાખજો, આ દાખલો તમે જે રીતના સમજો છો તે રીતના નથી. રેડી? કારણ કે અહીંયા 0 થી 9 અંક છે અને ટોટલ 10 અંક આપણી પાસે છે. આપણે 4 અંકની સંખ્યા બનાવી છે એનો મતલબ એવો કે 4 બોક્સ લેવાના છે. રેડી? હવે મિત્રો થોડીક વાર પૂરતો તમે આજે આપણે કન્સેપ્ટનો યુઝ કરતા હતા, ગણતરીનો મૂળભૂત સિદ્ધાંતનો, તે ગણતરીનો મૂળભૂત સિદ્ધાંતનો ઉપયોગ કરીને તમે કેલ્ક્યુલેશન કરશો એટલે તમને જે જવાબ મળશે તે
કદાચ ખોટો પડશે, કારણ કે અહીંયા જે લોજિક છે મિત્રો તે અલગ છે. ગણતરીનો મૂળભૂત સિદ્ધાંત ખોટો નથી, પરંતુ અહીં તમે જે લોજિક વિચારો છો ત્યારે તે ખોટો હોઈ શકે. તો એટલા માટે અહીંયા આપણે જો આ દાખલાની અંદર તમે વ્યવસ્થિત ધ્યાન આપજો. 0 થી 9 10 અંક ટોટલ આપણી પાસે છે. 4 અંકની સંખ્યા બનાવવાની છે. તો એનો મતલબ એવો થાય કે પહેલી વસ્તુ તો એ કે 10 ભિન્ન વસ્તુઓ છે આપણી પાસે, એમાંથી 4 અંકની સંખ્યા બનાવવાની છે. એટલે 4 વસ્તુઓ લેવાથી મળતા ક્રમચયની સંખ્યા થાય. એટલે કે પહેલાં તો 10p4 થશે. રેડી? 10p4 એનો મતલબ એવો કે 10 ભિન્ન વસ્તુઓમાંથી 4 ભિન્ન વસ્તુઓનો આપણે ઉપયોગ કરી અને જે ક્રમચયની સંખ્યા મેળવી છે તેના માટે 10p4 લખી શકી. હવે મિત્રો ખાસ સાંભળજો, જે કહેવા માંગુ છું તે જ તમારા માટે નવો કોન્સેપ્ટ છે, નવું લોજિક છે. રેડી? અહીંયા આપણે મિત્રો 0 થી 9 અંક છે. અત્યાર લગી આપણે 1 થી 9 અંક અથવા તો બીજા કોઈ પણ અંક આપેલા હોય, 1 2 3 4 5 એવી રીતના કોઈ પણ અંક આપેલા હોય, પરંતુ અહીંયા 0 નો સમાવેશ થાય છે. તો ખાસ ધ્યાન રાખજો. માની લો કે પ્રથમ સ્થાનમાં તમે 0 મૂકી દો, પ્રથમ સ્થાનમાં 0 મૂકી દો, તો અહીંયા તમારી પાસે જે સંખ્યા બનશે મિત્રો તે 3 અંકવાળી જ બનશે. તો આ ખાસ ધ્યાન રાખજો કે 0 જ્યારે પ્રથમ સ્થાનમાં હોય, અત્યારે જે 10p4 લખેલું છે તેમાં તે પણ સંખ્યાનો સમાવેશ થઈ જાય છે કે આગળ પહેલી સંખ્યામાં પહેલા અંક તરીકે 0 આવતો હોય. 10p4 માં 0 જ્યારે પહેલા સ્થાન ઉપર રાખો ત્યારે જે સંખ્યા બનશે તેનો પણ સમાવેશ થાય છે. પરંતુ હવે આપણે શું કરવાનું છે કે જ્યારે પ્રથમ સ્થાનમાં 0 હોય તો બાકીના જે 3 સ્થાનમાં કોઈ પણ અંકનો ઉપયોગ કરી અને જે સંખ્યા બનાવશું તે આમાંથી આપણે બાદ કરી નાખશું. એટલે આપણે શું મળશે મિત્રો? 4 અંકવાળી પ્રોપર સંખ્યા મળશે. રેડી? તો તે જ આપણે મેળવવાની છે. તો હવે આપણે શું કરશું મિત્રો? જ્યારે પ્રથમ સ્થાનમાં આપણે 0 હોય ત્યારે જે સંખ્યા બનશે મિત્રો તે અત્યારે 4 અંકવાળી તો બનવાની નથી, એટલે શું કરશું? આપણે બાદ કરવી છે. તો અહીં શું કરશું? 3 અંકની સંખ્યા થાય, એટલા માટે 0 લઈને બાકીના જે 3 સ્થાન છે મિત્રો તેને કેટલી રીતે ભરી શકો? તો 1 થી 9 માંથી કોઈ પણ એક અંકનો ઉપયોગ કરી શકો. એટલે કે 9 ભિન્ન વસ્તુઓમાંથી 3 ભિન્ન વસ્તુનો આપણે ઉપયોગ કરશું. આ પહેલા સ્થાને 0 છે. રેડી? એટલે એ ફિક્સ થઈ ગયું. હવે બાકીના 3 સ્થાનમાં 1 થી 9 અંકમાંથી તમે કોઈ પણ એક અંક લઈ શકો છો. એટલે કે 9 ભિન્ન વસ્તુઓમાંથી આપણે 3 સ્થાન પસંદ કરવા છે. એટલે 3 ભિન્ન વસ્તુઓનો આપણે ક્રમચયની સંખ્યા મેળવવી છે. તો આ રીતના બનશે અને વચ્ચે આપણે બાદબાકી કરશું. એટલે કે 10p4 - 9p3 આ શું બનશે મિત્રો? માગેલ 4 અંકોની ક્રમચયની સંખ્યા થશે. એટલે કે 4 અંકવાળી જે આપણે સંખ્યા મળશે તે આપણે આ સૂત્રની મદદથી મેળવશું. રેડી? તો ખાસ ધ્યાન રાખજો મિત્રો, પ્રોપર 4 અંકવાળી આપણને સંખ્યા મળશે અહીંથી. હવે 10p4 એટલે શું થાય મિત્રો? ઉપર 10 ફેક્ટોરિયલ છેદમાં 10 - 4 એટલે કે 6 ફેક્ટોરિયલ. ડાયરેક્ટ લખું છું મિત્રો, તમારે સ્ટેપ બાય સ્ટેપ કરવાનું રહેશે. ઉપર 9 ફેક્ટોરિયલ છેદમાં 9 - 3 એટલે કે 6 ફેક્ટોરિયલ. રેડી? બેના છેદ સરખા છે, અથવા તો તમે અહીંયા કટ કરી શકો છો, લસા પણ લઈ શકો છો અથવા તો કટ પણ કરી શકો છો. રેડી? તો અહીંયા કટ કરવાનું આપણા માટે સરળતા રહેશે. 10 ગુણ્યા 9 ગુણ્યા 8 ગુણ્યા 7 ગુણ્યા 6 ફેક્ટોરિયલ. રેડી? એટલે આ 6 ફેક્ટોરિયલ અહીંયા કટ કરી નાખશું. માઇનસ 9 ગુણ્યા 8 ગુણ્યા 7 ગુણ્યા 6 ફેક્ટોરિયલ છેદમાં 6 ફેક્ટોરિયલ. આ બે કટ થઈ જશે. આનું આપણે કેલ્ક્યુલેશન કરશું. એટલે કેવી રીતના આવશે? 9 8 7 આપણે કોમન કાઢ લઈ અને કાઉન્સમાં વધશે 10 - 1. રેડી? હવે આપણે મિત્રો 9 8 8 7 56 ને 56 9 504 થાય. હમણાં થોડીક પહેલાં આપણે આવ્યું હતું. અને ગુણ્યા 9 આનું કેલ્ક્યુલેશન કરી નાખી. 9 ચોક 56 9 ચોક 36 નો છગડો વધી પડી 3, અહીંયા 3 આવશે અને 9 પંચા 45 એટલે કે 4536 સંખ્યાઓ આપણને મળશે જે 4 અંકોની પ્રોપર સંખ્યા હોય. રેડી? 4 અંકોની જે પ્રોપર એટલે કે પહેલા સ્થાનમાં 0 હોય તો તેને આપણે 4 અંકવાળી સંખ્યા ના કહી શકીએ, 3 અંકવાળી સંખ્યા કહી શકીએ. એટલા માટે આપણે પહેલાં 10p4 મેળવ્યું અને એમાંથી 9p3 બાદ કરી દીધું. 9p3 એટલા માટે છે મિત્રો કે પહેલા સ્થાનમાં જ્યારે 0 હોય તો બાકીના 3 અંકોને જ્યારે આપણે ભરવું હોય તો આપણી પાસે 9 અંક વધે અને એમાંથી 3 અંક ભરવા છે. એટલે કે 9 અંકમાંથી 9 ભિન્ન વસ્તુઓમાંથી આપણે 3 વસ્તુઓની ગોઠવણી કરવા માટેના ક્રમચયની સંખ્યા કહી શકીએ. એટલે કે 9p3 જે આપણે બાદ કરેલી છે. રેડી? મૂળ સંખ્યામાંથી. તો આપણને અત્યારે 4536 જે સંખ્યાઓ મળશે તે કેવી મળશે મિત્રો? 4 અંકવાળી પુનરાવર્તન સિવાયની આપણને સંખ્યાઓ મળશે. રેડી? તો એ દાખલા નંબર 2 કમ્પ્લીટ થાય છે. નેક્સ્ટ જોઈએ દાખલા નંબર 3. નેક્સ્ટ દાખલા નંબર 2 જોઈએ તો તેમાં લખેલું છે મિત્રો 1 2 3 4 6 7. આપણી પાસે ટોટલ 6 અંક છે. 1 2 3 4 6 7 આવી રીતના આપણે ટોટલ 6 અંકો આપેલા છે. 6 અંકોનો ઉપયોગ કરીને 3 અંકોવાળી કેટલી યુગ્મ સંખ્યાઓ બનાવી શકે? આપણે
6 અંકમાંથી આ જે 6 અંક આપેલા છે તેમાંથી આ 3 અંકોવાળી કેટલી યુગ્મ સંખ્યાઓ બને અને અંકોનું પુનરાવર્તન કરવાનું નથી. મિત્રો જ્યારે અંકોનું પુનરાવર્તન ના કરવાનું ત્યારે લગભગ ક્રમચયનો આપણે ઉપયોગ કરીએ તો તમારા માટે બેસ્ટ રહેશે. એટલે ગોઠવણી કરવાની હોય ત્યારે ક્રમચય સૂત્ર યુઝ કરી શકો ક્રમચયના. રેડી, ટોટલ આપણી પાસે 6 અંક છે મિત્રો. હવે આપણે ખાસ એ જોવાનું છે કે યુગ્મ સંખ્યા બનાવી છે મિત્રો. તો યુગ્મ સંખ્યા બનાવવા માટે આપણે અહીં લખશું યુગ્મ સંખ્યા બનાવવા માટે યુગ્મ સંખ્યા બને તે માટે એકમનું સ્થાન કેટલી રીતે ભરી શકીએ? એકમનું સ્થાન 2, 4 અને 6. આપણી પાસે જે અંક છે તેમાંથી 2, 4, 6 છેલ્લી જગ્યાએ મૂકો એટલે આપણને યુગ્મ સંખ્યા મળે. રેડી, તો 2, 4, 6 એટલે કે 3 રીતે ભરી શકશો. એટલે કે એકમનું સ્થાન 3 રીતે ટૂંકમાં 3 રીતે હશે. રેડી, અહીં 3 રીતે આપણે ભરી શકીએ એટલે કે 3. રેડી, તો આપણે જે યુગ્મ સંખ્યા બનાવી છે મિત્રો તો તેમાં આપણે 3 વડે ગુણવાના રહેશે જે જવાબ આવી. બાકીના જે 2 અંકો છે મિત્રો, રેડી, બાકીના 2 અંકો તેમાં આપણી પાસે ટોટલ કેટલા અંક વધશે? 6 ટોટલ અંક છે. એમાંથી કોઈ પણ એક અંક અહીં યુઝ થઈ ગયો છે એટલે કે 3 રીતે તમે જે ભર્યું છે 2, 4, 6 એટલે કે 2, 4 અને 6 માંથી કોઈ પણ એક અંક અહીં મૂકી દીધો હોય તો બાકી વધતા અંકો કયા વધ્યા? 5. રેડી, તો 5 અંકોમાંથી આપણે 2 અંકો ભરવાની છે. એનો મતલબ એવો થશે કે 5 ભિન્ન વસ્તુઓમાંથી 2 વસ્તુઓ મેળવવાના ક્રમચયની સંખ્યા જેને આપણે 5p2 વડે દર્શાવી. રેડી, આ તમારે સ્ટાર્ટિંગમાં લખી નાખવાનું રહેશે કે બાકીના જે 2 અંકો છે મિત્રો તેને ભરવા માટે 5 ભિન્ન અંકોમાંથી 2 અંકો પસંદ કરવા એટલે કે ગોઠવણી કરવાના ક્રમચયની સંખ્યા 5p2 થાય. રેડી, તેથી આપણે ફાઇનલ જે 3 અંકોની જે અયુગ્મ સંખ્યા માંગેલી છે મિત્રો તેનું સૂત્ર શું થશે? 3 અંકોની યુગ્મ સંખ્યાઓ જે આપણી પાસે અંકો છે તેમાંથી 3 અંકોની યુગ્મ સંખ્યા બરાબર શું થશે? 3 ગુણ્યા 5p2. આ 3 શેના માટેના મિત્રો? એકમના સ્થાન માટેના. અને આ જે શેના માટે છે મિત્રો? આ જે એકમ પછી દશક અને 100 માટેનો જે અંક જે ભરવાનું છે તેના માટેના. રેડી, ડાયરેક્ટ આપણે કરવું હોય તો કરી શકીએ મિત્રો. આ 5 રીતે, આ 4 રીતે. રેડી, એટલે 5 ચોક 20, 20 તેરી 60 જવાબ આવશે. ફાઇનલ છે. તો અહીં આપણે જોઈ 5 ફેક્ટોરિયલ. અત્યારે આપણે ક્રમચયનો ઉપયોગ કરીએ છીએ એટલે આ રીતના સ્ટેપ બાય સ્ટેપ લખવું પડશે. 5 - 2 એટલે 3 ફેક્ટોરિયલ. રેડી, 3 ગુણ્યા 5 ગુણ્યા 4 ગુણ્યા 3 ફેક્ટોરિયલ છેદમાં 3 ફેક્ટોરિયલ. આ કટ થઈ જશે એટલે 5 ચોક 20, 20 તેરી 60. એટલે કે જે આપણે અંકો આપેલા છે મિત્રો, જે 6 અંકો આપેલા છે તે 6 અંકોનો ઉપયોગ કરી અને જે 3 અંકોવાળી યુગ્મ સંખ્યા બનાવવાની છે તે કેટલી બનશે મિત્રો? 60 બનશે. રેડી, અને જેમાં પુનરાવર્તન થતું નહીં હોય એટલે કે અંકોનું પુનરાવર્તન થતું નહીં હોય. રેડી, તો મિત્રો આ દાખલા નંબર 3 પણ કમ્પ્લીટ થઈ છે. નેક્સ્ટ જોઈએ દાખલા નંબર 4. હવે દાખલા નંબર 4 જોઈએ મિત્રો તો તેમાં લખેલું છે 1, 2, 3, 4, 5. આપણી પાસે ટોટલ 5 અંક આપેલા છે. 1, 2, 3, 4, 5. રેડી, આ 5 અંકોનો ઉપયોગ કરીને 4 અંકોની કેટલી સંખ્યા બને? 4 અંકોવાળી કેટલી સંખ્યા બને? તો અહીં આપણે પહેલાં એ પ્રશ્નનું સોલ્યુશન કરશું. આગળ પણ એવું પૂછેલું છે આમાંથી કેટલી સંખ્યાઓ યુગ્મ હોઈ શકે? બરાબર છે. તો સૌથી પહેલાં આપણે 4 અંકોવાળી સંખ્યા બનાવશું અને પછી આપણે તેમાંથી યુગ્મ સંખ્યાઓ અલગ આપણે તારવશું એટલે કે કેટલી સંખ્યાઓ મળશે તે આપણે નક્કી કરશું. રેડી, અને અંકોનું પુનરાવર્તન કરવાનું નથી. 4 અંકોના આપણે સંખ્યા બનાવવાની છે. આપણી પાસે ટોટલ 5 અંક છે. તો એનો મતલબ એવો થશે મિત્રો 5 ભિન્ન વસ્તુઓમાંથી 4 વસ્તુઓની જે ગોઠવણી કરવાની છે એક સાથે તેના માટે મળતા ક્રમચયની સંખ્યા કેટલી થશે? તો કે 5p4 થશે. તો રેડી, સ્ટાર્ટિંગમાં પહેલાં તમારે લખી નાખવાનું કે ટોટલ આપણી પાસે 5 અંકોમાંથી 4 અંકોની સંખ્યા બનાવવાની છે અને પુનરાવર્તન કરવાનું નથી. તેથી અહીંયા 5 અંકોમાંથી એટલે કે 5 ભિન્ન વસ્તુઓમાંથી 4 વસ્તુઓની જે પસંદગી એકસાથે કરવામાં આવે છે તેના ક્રમચયથી મળતી સંખ્યા જે છે તે 5p4 વડે દર્શાવવામાં આવે છે. તેથી 4 અંકોની સંખ્યા કેટલી મળશે મિત્રો? 4 અંકોની કુલ સંખ્યા કેટલી થશે? કુલ 5p4. રેડી, 5p4 એટલે શું થશે મિત્રો? 5 ફેક્ટોરિયલ છેદમાં 5 - 4 એટલે કે 1 ફેક્ટોરિયલ. 1 ફેક્ટોરિયલ એટલે 1 થાય એટલે કે 5 ફેક્ટોરિયલ. 5 ફેક્ટોરિયલ એટલે કે 120 જવાબ આવશે. રેડી, જે આપણને 5 અંક આપેલા છે મિત્રો 1, 2, 3, 4, 5 એ 5 અંકોનો ઉપયોગ કરી તમારે 4 અંકવાળી સંખ્યા બનાવવી હોય પુનરાવર્તન સિવાય તો કેટલી સંખ્યા બનશે મિત્રો? 120. રેડી, તો આમાં જે આપણે દાખલાની અંદર પહેલો ક્વેશ્ચન જે હતો તે કમ્પ્લીટ થાય છે. નેક્સ્ટ બીજો દાખલો એમ કીધો છે કે આમાંથી કેટલી સંખ્યાઓ યુગ્મ હશે? તો આ મિત્રો 120 ટોટલ સંખ્યા છે તેમાંથી યુગ્મ સંખ્યાઓ બનાવી છે. એનો મતલબ એવો થશે કે આના કરતાં ઓછી હોઈ શકે. રેડી, અડધી નહીં હોય. અહીંયા 1, 2, 3, 4, 5 છે મિત્રો. ડાયરેક્ટ તમે જવાબ અડધું કરીને લખી નાખતા ને કે યુગ્મ સંખ્યા છે 60. રેડી, કારણ કે અહીંયા જે આપણી પાસે યુગ્મ સંખ્યા બનાવવા માટે એકમનું સ્થાન કેટલી રીતે ભરી શકીએ મિત્રો? 2 અને 4 નો ઉપયોગ કરી. રેડી, એટલે કે 2 રીતે ભરી શકશે. તો અહીંયા લખી નાખશું મિત્રો. જે આમ આગલો દાખલો આપણે ગણ્યો એ જ રીતના ગણવાનો છે. અહીં લખશું 4 અંકોની કુલ યુગ્મ સંખ્યા
રેડી. એમાં પહેલાં સ્ટાર્ટિંગમાં 2 લખી નાખશું. શેના માટે 2 લખ્યા મિત્રો? આ જે એકમનું સ્થાનને ભરવું છે તેને આપણે 2 રીતે ભરી શકશું એટલે 2 લખ્યા. હવે બાકી કેટલા વધ્યા મિત્રો? 3 સ્થાન. 3 સ્થાનમાંથી 3 સ્થાનને ભરવા છે તો આપણી પાસે હવે અંકો કેટલા વધ્યા છે? એક અંક તો અહીંયા યુઝ થઈ ગયો છે એટલે આપણી પાસે કેટલા વધ્યા મિત્રો? બાકી વધતા 4 અંક વધ્યા. અહીંયા 2 અથવા 4 માંથી કોઈ એક અંકનો ઉપયોગ એકમના સ્થાને થઈ ગયો છે કારણ કે અહીંયા આપણે યુગ્મ સંખ્યા બનાવી છે એટલા માટે આપણી પાસે હવે 4 અંકો વધે છે. 4 અંકોમાંથી આપણે 3 સ્થાન ભરવા છે. એનો મતલબ એવો થશે કે 4 ભિન્ન વસ્તુઓમાંથી 3ની પસંદગી એકસાથે કરવામાં આવે તો ક્રમચયની સંખ્યા કેવી રીતના મળે મિત્રો? 4p3. રેડી? 4p3. આ શું બતાવે છે મિત્રો? એકમનું સ્થાન 2 રીતે ભરશું, દશક, 100 અને 1000નું સ્થાન આપણે આ રીતના મતલબ આટલી રીતે ભરશું 4p3 રીતે. રેડી? આનું કેલ્ક્યુલેશન કરી નાખીએ મિત્રો. 2 ગુણ્યા 4 ફેક્ટોરિયલ છેદમાં 4 - 3 એટલે કે 1 ફેક્ટોરિયલ. રેડી? 4 ફેક્ટોરિયલ એટલે 24 થાય. 24 દુ 48 થશે. તો અહીંયા જે યુગ્મ સંખ્યા છે મિત્રો આપણે જે અંકો આપેલા છે તે અંકોમાંથી પુનરાવર્તન સિવાય જો 4 અંકોની જે સંખ્યા બનાવવાની છે તેમાંથી યુગ્મ સંખ્યાઓની આપણે ગણતરી કરવી હોય તો કેટલી થશે મિત્રો? 48 થશે. એટલે કે યુગ્મ સંખ્યા જેટલી બનતી હશે તેવી કેટલી સંખ્યાઓ હશે? 48 સંખ્યાઓ હશે. રેડી? તો ખાસ ધ્યાન રાખજો મિત્રો. અહીંયા 120 અડધા કરીને ડાયરેક્ટ તમે જવાબ લખી નાખશો 60 તો અહીંયા ખોટો છે કારણ કે અયુગ્મ અંકો વધારે છે, યુગ્મ અંકો ઓછા હોવાથી આપણી પાસે યુગ્મ સંખ્યાઓની જે ટોટલ જે કુલ સંખ્યાઓ મળે છે તે ઓછી મળશે અયુગ્મની કમ્પેરિઝનમાં. રેડી? આ મિત્રો આ દાખલા માટે તમારે અયુગ્મ સંખ્યાઓની ગણતરી કરવી હોય તો તમે કરી શકો છો. રેડી? 1, 3, 5નો ઉપયોગ અહીંયા કરી શકો અને બાકીનામાં 4p3 રીતે ભરી શકો એટલે કે 24, 13, 72. રેડી? એટલે કે તમને એ રીતના આન્સર મળી જશે અયુગ્મ માટેનો. રેડી? અથવા તો 120માંથી 48 બાદ કરી નાખો તો પણ થઈ જાય. તો અહીંયા દાખલા નંબર 4 પણ કમ્પ્લીટ થાય છે. નેક્સ્ટ જોઈએ દાખલા નંબર 5. મિત્રો દાખલા નંબર 5 જોઈએ તો રકમમાં એવું લખેલું છે 8 વ્યક્તિઓની એક સમિતિમાંથી એટલે કે સમિતિ છે, મંડળ છે, 8 વ્યક્તિઓનું મંડળ છે તેમાંથી અધ્યક્ષ અને ઉપાધ્યક્ષ કેટલા પ્રકારે પસંદ કરી શકાય? અધ્યક્ષ અને ઉપાધ્યક્ષ કેટલા પ્રકારે પસંદ કરી શકાય? આગળ એવું કીધેલું છે આપણે ધારી લઈશું કે કોઈ પણ વ્યક્તિ એક કરતાં વધુ પદ સંભાળતી ન હોય. રેડી? એક કરતાં ટૂંકમાં કોઈ પણ એક વ્યક્તિ હશે તે એક કરતાં વધારે પદ સંભાળી શકશે નહીં. એનો મતલબ એવો કે પુનરાવર્તન કરવાનું નથી. રેડી? તો અહીંયા મિત્રો આપણી પાસે 8 વ્યક્તિઓ ટોટલ છે. 8 વ્યક્તિઓ ટોટલ છે તેમાંથી મતલબ કે આ 8 વ્યક્તિઓની એક સમિતિ છે તેમાંથી આપણે 2 વ્યક્તિઓ પસંદ કરવાના છે. એકને અધ્યક્ષ બનાવશું, એકને ઉપાધ્યક્ષ બનાવશું. તો કેટલી રીતે બની શકે? મતલબ કે પહેલો વ્યક્તિ હોય તો તેની સાથે પહેલા વ્યક્તિને આપણે અધ્યક્ષ બનાવી તો બીજો વ્યક્તિ ઉપાધ્યક્ષ હોઈ શકે. પહેલો વ્યક્તિ અધ્યક્ષ રાખી તો ત્રીજો વ્યક્તિ ઉપાધ્યક્ષ હોઈ શકે. આવી રીતના કેટલી રીતે આપણે પસંદગી કરી શકીએ તે આપણે મેળવવાનું છે. તો આનો સિમ્પલ આન્સર એ છે મિત્રો આપણી પાસે ટોટલ 8 વ્યક્તિઓ છે, 2 વ્યક્તિઓ પસંદ કરવાના છે. રેડી? તો 8 ભિન્ન વસ્તુઓમાંથી 2 વસ્તુઓ એક સાથે પસંદ કરવામાં આવે ત્યારે જે ક્રમચયની સંખ્યા મેળવી લેશો મિત્રો તે જ શું થશે? આ પ્રશ્નનો આન્સર થશે. રેડી? તો એકદમ સિમ્પલ છે મિત્રો. ખાલી ક્વેશ્ચન જે છે તે થોડોક ટ્વિસ્ટ કરેલો છે. બાકી આન્સર તમારે મેળવવા માટે સરળ રહેશે કારણ કે ક્રમચયનો કન્સેપ્ટ હવે તમે એકદમ ક્લિયર કરી લીધેલો છે. રેડી? તો માગેલ પસંદગીના પ્રકાર લખશું મિત્રો. માગેલ પસંદગીના પ્રકાર બરાબર શું થશે મિત્રો? 8 ટોટલ વ્યક્તિ છે તેમાંથી 2 વ્યક્તિઓ પસંદ કરવાના છે તો 8p2 લખશું. 8p2 એટલે શું તો મિત્રો 8 ફેક્ટોરિયલ છેદમાં 8 - 2 ફેક્ટોરિયલ. રેડી? 8 ફેક્ટોરિયલ છેદમાં 6 ફેક્ટોરિયલ. 8 ફેક્ટોરિયલના આપણે આવી રીતના લખી નાખશું 8 × 7 × 6 ફેક્ટોરિયલ છેદમાં 6 ફેક્ટોરિયલ. આ 2 કટ થઈ જશે. 8 × 7 = 56 આન્સર આવશે. એનો મતલબ એવો કે મિત્રો એ આપણે અધ્યક્ષ કોઈ પણ એક વ્યક્તિને રાખશું અને ઉપાધ્યક્ષ બીજા વ્યક્તિને રાખશું તો એવી રીતના ટોટલ આપણને સંખ્યાઓ જે મળશે મિત્રો તે 56 રીતે તમે પસંદગી કરી શકશો. 56 રીતે પસંદગી કરી શકશો કે તમે એકને અધ્યક્ષ રાખો અને બીજાને ઉપાધ્યક્ષ રાખો. રેડી? તો મિત્રો અહીં દાખલા નંબર 5 પણ કમ્પ્લીટ થાય છે. તો આ સાથે આપણે આ વિડીયો પણ પૂર્ણ કરશું કારણ કે જે નેક્સ્ટ દાખલો છે તે થોડુંક સાદુરૂપ ટાઈપનો છે તો તે આપણે નેક્સ્ટ વિડીયોમાં જોશું. આજના વિડીયોની અંદર આપણે 1 થી 5 દાખલા જે જોયા તો મિત્રો ક્રમચય ઉપર પ્યોરલી આધારિત હતા તો તે અહીંયા પૂર્ણ થાય છે. તો અહીંયા આપણે આ વિડીયો પૂર્ણ કરીએ છીએ. તો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા ફ્રેન્ડ્સને શેર કરી દેજો અને ચેનલ પર પહેલી વાર આવતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. થેન્ક યુ. જય હિન્દ.